વિડીયોની અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે આપવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી હું આગળ આપી દઈશ વિડીયોની અંદર. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે. કલુભાઈ ઓનર છે આ ટ્રેક્ટરના અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન અત્યારે પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 1996ના મોડેલનું ટ્રેક્ટર છે, પણ અત્યારે ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ક્યાંય પણ સડો પણ નથી. આખું ન્યૂ કલરમાં ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધા વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. કલુભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની અંદર વીમો પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2 લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા અને ઇંગરોલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે કલુભાઈ નામ 9939 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.